જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું એક નાસ્તો જે ભાત હોય છે, વધારે આપણે દાળ ભાત બનાવ્યા હોય અને વધી જાય ભાત, તો એનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો એ માટેનો આ નાસ્તો છે। તો સૌપ્રથમ પહેલાં આ વધેલા ભાત છે જે બપોરે બનાવ્યા હતા, તો સાંજે ઉપયોગમાં આ રીતે આપણે લઈ લેવાના। તો એક વાટકી ભાત છે, અડધી વાટકી સોજી છે, અડધી વાટકી ચણાનો લોટ છે અને આ એક વાટકી જેટલું દહીં છે। ખાટું કે મોળું ગમે એવું દહીં હોય તો ચાલશે। તો ચાલો હવે આપણે આને પલાળી દઈએ। હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં આપણે આ રાંધેલા ભાત નાખી દઈશું, ત્યાર પછી સોજી નાખી દઈશું, ત્યાર પછી આ દહીં છે એ નાખી દેવાનું છે અને આ ચણાનો લોટ છે એને બી નાખી દેવાનું છે। હવે આ બધાને આપણે ક્રશ કરી દેવાનું છે અને ક્રશ કર્યા પછી આપણે અડધી કલાક કે કલાક માટે મૂકી રાખીશું અને પછી આપણે જે ઢોકળાના ફોર્મમાં જ આ બનવાનું છે નાસ્તો। તો આવી રીતે આપણે પહેલાં આને ક્રશ કરી દઈએ। હવે આપણું બેટર સરસ એકદમ ક્રશ થઈ ગયું છે અને હજુ આપણે આમાં સોજી છે એટલે થોડુંક પાણી નાખવાનું છે, જેથી કરી અને સોજી એકદમ આપણી ફૂલી જાય। અને હજુ આપણે આને અડધી કલાક માટે કલાક માટે મૂકવાનું છે, જેથી કરી અને સોજીનો જે આપણો ભાગ છે એ બધો એકદમ ફૂલી જાય। તાત્કાલિક જો તમે બનાવશો તો જોઈએ એવો આપણો નાસ્તો બનશે નહીં અને સોજી એકદમ ક્રિસ્પી લાગશે। એટલે આને આપણે સોજીને પોચી કરવા માટે આપણે કલાકથી અડધી કલાક માટે તો મૂકવું જ પડશે। તો ચાલો હવે આપણે આને મૂકી દઈએ અને પછી બનાવીએ। હવે આપણા બેટરને એકદમ અડધી કલાક થઈ ગઈ છે, 30 મિનિટ માટે મૂક્યું હતું, તમે જોઈ શકો છો એકદમ ઘાટું આ બેટર થઈ ગયું છે। હવે આપણે એમાં 1 ચમચી ખાંડ નાખી દઈશું। ખટાશ લીંબુ નાખ્યું, આપણે દહીં નાખ્યું છે એટલે આપણે 1 ચમચી ગળપણ માટે ખાંડ નાખવાની છે અને આ સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને આ ઈનો છે જે 1 ચમચીનો ચોથો ભાગ છે એ ઈનો નાખવાનો છે। હવે આ બેટરને આપણે એકદમ હલાવવાનું છે સરસ, બધું મિક્સ કરી દેવાનું છે। આમાં કોઈ મસાલા નાખવાના નથી, મસાલા ના નાખો તો બી આ સરસ એકદમ નાસ્તો સરસ તૈયાર થાય છે। અને એક નાસ્તા તરીકે આપણે જે સફેદ ખમણ ઢોકળા કહીએ પોચા, એવા જ આ ઢોકળા જેવું બનશે, પણ આપણે એનો આકાર ઢોકળા જેવો નહીં આપી, આપણે અલગ જ આકાર આપીશું। બસ સરસ આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે। હવે આપણું પાણી બી ગરમ સરસ થઈ ગયું છે અને આપણે એક ટીન છે જ્યાંને ગ્રીસ કરી દેવાનું છે તેલથી અને આ બેટરમાં આમાં આ છે બેટર આમાં નાખી દેવાનું છે। એકદમ સરસ થઈ ગયું છે। હવે આપણે આ બેટરને એકદમ ફેટી લેવાનું છે, તમે જોઈ શકો છો બસ આ જ ટાઈપનું આપણે, કે આપણે ખાવાનો ઈનો સોડા નાખ્યો છે એટલે એકદમ પોચું થશે આપણું આ બેટર। જ્યારે નાસ્તો સરસ બનશે ત્યારે એકદમ ખમણ જેવું જ પોચું બનવાનું છે। હવે આપણે આ ટીનમાં આવી રીતે પાથરી દઈશું, બધું આવી રીતે સેટ કરી અને આપણે જે ઉકળવા પાણી મૂક્યું છે ઢોકળિયું એમાં આ ડબ્બો મૂકી દેવાનો છે। હવે આપણે આને આવી રીતે ટેપ કરી દઈશું, જેથી કરી અને આપણા સરસ એકદમ ફૂલેલો નાસ્તો સરસ થાય। હવે આપણે ચેક કરી દઈશું, જોઈએ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ। હવે આપણે ગેસ બંધ કરી દઈશું। હવે તમે જોઈ શકો છો સરસ એકદમ આ આપણું વરાળથી બફાઈ ગયું છે। હવે આપણે આને આવી રીતે પલટાવી દઈશું। જોઈ શકો છો તમે સરસ એકદમ આપણું રૂ જેવું પોચું થયું છે, એકદમ સરસ। જે આપણા ખાટા ઢોકળા બનાવી છીએ, આપણે જે સોજીના બનાવી છે એક ટાઈપનું થયું છે। હવે આપણે આના પીસ પાડી દઈશું, તમે જોઈ શકો છો એકદમ સરસ, એકદમ સ્પોન્જી થયું છે સરસ, બસ આ ટાઈપનું જ આપણે રાખવાનું છે। હવે આપણે આના પીસ પાડી દઈશું। હવે આપણે ચેક કરી દઈએ, જો મેં એકદમ સરસ કાપા પાડી દીધા છે અને એકદમ સરસ બધા એકદમ ઉખડી જાય છે, તમે જોઈ શકો છો સરસ એકદમ આપણું રૂ જેવું પોચું થયા છે। ઢોકળા જ કહેવાય આને,
પણ એક જે આપણા બચેલા ભાત હોય એમાંથી આપણે જે તાત્કાલિક આપણે જે નાસ્તો બનાવવો હોય તો આ નાસ્તો સરસ બની જાય છે. ખાલી આપણે પહેલાં તૈયારી કરી અને મૂકી દીધી હોય તો આ નાસ્તો એકદમ ઝટપટ બની જાય છે. તમે જોઈ શકો છો બધું એકદમ છૂટું પડી જાય છે સરસ. હવે આપણે આને વઘારીશું. તમે જોઈ શકો છો એકદમ જાડી પડે છે મારી. તો હવે આપણે આને એક અલગ જ ટેસ્ટ આપીશું વઘારમાં અને વઘાર કરી દઈએ આપણે. હવે આપણે ગેસ ચાલુ કરી દીધું છે અને આપણે બહુ ઓછા જ તેલનો આ નાસ્તો છે. જે ડાયટિંગ કરતા હોય એના માટે તો આ બેસ્ટ નાસ્તો છે. તો મેં ઓછું જ તેલ નાખ્યું છે, એક અડધાનું અડધું જ પાવનું તેલ નાખ્યું છે. હવે આ તેલ થઈ જાય પછી એમાં આપણે જીરું નાખીશું, રાઈ નાખીશું અને એક અલગ જ ફ્લેવર આપી અને આપણે વઘારીશું. થોડીક રાઈ નાખીશું, રાઈ તતડે પછી થોડું જીરું નાખીશું, થોડું એકદમ જીરું તતડી જાય પછી, કારણ કે આપણે આમાં બિલકુલ તેલનો બહુ ઉપયોગ ઓછો જ કર્યો છે અને ભાતમાં બી આપણે બિલકુલ તેલ ઓછું જ નાખ્યું છે. તેલનો ક્યાંય ઉપયોગ કર્યો જ નથી. ફક્ત ખાલી એક ચમચી આ તેલ નાખવાથી જ આપણા સરસ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. હવે થોડીક રાઈ જીરું તતડે પછી આપણે આ લીલા મરચાં નાખી દેવાના છે, કારણ કે આપણે તીખાસ માટે પહેલાં ખીરામાં કશું નાખ્યું નથી એટલે થોડાક મરચાં નાખીશું. મરચાં થોડાક તતડે પછી આપણે જે આ પાઉંભાજીનો મસાલો છે એ તેલમાં નાખી દેવાનો છે. સરસ સોતે કરી દેવાનો છે મસાલાને. અને આ છે આપણો પેલું આ છે સોસ છે, જે સોસની ફ્લેવર એ સરસ આવે છે. એમાં ખાટું, ગળ્યું અને તીખું ત્રણેય ટેસ્ટ નાખી અને સરસ આપણે આ નાસ્તો વઘારીશું. સરસ આ ટેસ્ટ સરસ લાગે છે. તમે જોઈ શકો છો બધું સરસ આપણું મિક્સ થઈ ગયું છે. બસ આ રીતે જ આપણે મિક્સ કરવાનું છે. કોઈ એક બી વધારે પડતા આપણે મસાલા કર્યા નથી. એક ઓછું તેલ અને ઓછા મરચાંમાં મસાલામાં આ સરસ આપણો નાસ્તો તૈયાર થઈ જાય છે. હવે આપણે જ્યાં નાખી દઈશું. હવે આપણે બધું એને મિક્સ કરી દઈશું. સરસ એકદમ બધું મિક્સ કરી દઈશું અને એકદમ આ ઢોકળા જેવું છે એમાં આપણે બધું કોટ કરી દેવાનું છે. પાઉંભાજીની ફ્લેવરવાળો મસાલો નાખ્યો છે તો બહુ સરસ થશે. તમે જોઈ શકો છો. બહુ આપણે હવે આને એકદમ હલાવવાનું નથી, હલાવવાથી જેથી કરી અને એકદમ આપણા સ્પોન્જી બન્યા છે ઢોકળા. બિલકુલ ઓછું તેલ અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણો આ સરસ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો બિલકુલ આપણું ઓછું તેલ અને એકદમ વધેલી વસ્તુ આપણા ઘરમાં જે પડી હોય, બનાવી હોય અને જે ભાત સવારે બનાવ્યો હોય અથવા બપોરે બનાવ્યો હોય તો બચ્યા હોય એમાંથી આ સરસ હેલ્ધી નાસ્તો બની જાય છે. તો તમે બધા ઘરેથી જરૂરથી ટ્રાય કરજો. સરસ આ નાસ્તો બને છે. તમે જોયું ને કે જે આપણા ભાત બચેલા હોય છે એ અને ઘરમાં સોજી અને મેં ચણાનો લોટ પડ્યો હોય તો એકદમ આ સરસ નાસ્તો બની જાય છે. અને જો તમે રાતે આ બધું પ્રિપેરેશન કરીને અને મૂકી દો તો સવારમાં એકદમ આ સરસથી નાસ્તો બની જાય છે. તો જરૂર કમેન્ટમાં જણાવજો આ તમને કેવો મારી રેસીપી લાગી. લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.